હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજસ્થાનના ફેમસ મરચાંવડા. ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી મરચાંવડા બનાવવા માટે 1.5 કપ ચણાનો લોટ લઈશું. તમે ઘરમાં રહેલ કોઈ પણ કટોરીનું માપ લઈ શકો છો. લોટને ચાળીને લીધો છે. સ્વાદ અનુસાર મીઠું, 2 ચપટી જેટલી હિંગ, 2 ચપટી જેટલો હળદર પાવડર. લોટમાં વધારે મસાલા નથી નાખવાના. મરચાંનું જે ઉપરનું કોટિંગ હોય તે પતલું રાખવાનું હોય છે. આટલા બેટરમાંથી આપણે 6 મોટા મરચાંવડા તૈયાર કરીશું. આપણે પરફેક્ટ મેજરમેન્ટથી બનાવીશું. હવે થોડું થોડું પાણી નાખતા જઈને બેટર બનાવી લઈએ. બેટર એકદમ પતલું પણ નહીં અને એકદમ ઘટ પણ નથી બનાવવાનું. હું તમને બતાવું. આ બેટર બનાવવામાં મારે 3-4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. 1.5 કપ ચણાના લોટની સામે આપણે 1/4 કપ પાણીની જરૂર પડી છે. બેટર આપણે બનાવ્યું તે પરફેક્ટ છે કે નહીં તે ચેક કરવા માટે આપણે ચમચીને લોટમાં ડુબાડીને જોઈ લઈએ. તો પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. તો તેને રેસ્ટ માટે સાઈડ પર રાખી દઈએ, એટલે બેટર સારી રીતના સેટ થઈને થીક થઈ જાય. ત્યાં આપણે ફટાફટ મરચાંવડા માટે મસાલો બનાવી લઈએ. આ મસાલાથી મરચાંવડામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો તેના માટે 1 ચમચી વરિયાળી, 2 ચમચી જીરું, 2 ચમચી ધાણા. આ ત્રણેય વસ્તુ કાચી છે. બસ તેને હલકા દરદરા વાટવાના છે. તેને તમે મિક્સર જારમાં પણ દરદરા વાટી શકો છો, પણ ખાયણી દસ્તામાં વાટેલા મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બસ આવા દરદરા જ વાટવાના છે. હવે લઈશું મિક્સર જાર. તેમાં 1/2 ઇંચ આદુના ટુકડા અને મીડિયમ તીખા મરચાં. મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તેને પાણી નાખ્યા વગર ક્રશ કરી લઈએ. તેને પણ આવા દરદરા જ પીસવાના છે. પેનમાં ફક્ત 2 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ હલકું ગરમ થાય એટલે તેમાં આપણે જે મસાલો વાટીને તૈયાર કર્યો છે, ધાણા, વરિયાળી, જીરું, તે નાખીશું અને મિક્સ કરીશું. પછી તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી છે તે નાખીશું. હલકો બ્રાઉન કલર થઈ ગયો છે. હવે તેમાં 2 ચપટી હિંગ નાખીશું. મિક્સ કરીશું. હવે નાખીશું બટેટા. 4 બટેટાને મેં પહેલા બાફીને ઠંડા કરી લીધા છે. તેને છીણવાના નથી, તેને હાથથી મેશ કર્યા છે. ને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે તેમાં નાખીશું સૂકા મસાલા, થોડું લાલ મરચું પાવડર. આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે, ફક્ત કલર માટે જ નાખ્યું છે. તીખાસ માટે તો લીલું મરચું નાખ્યું છે. થોડો હળદર પાવડર, 2 ચપટી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર. બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. આ મસાલામાં ખાટો મીઠો સ્વાદ હોય તો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તેના માટે 1 ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી ખાંડ નાખીશું. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો લીંબુનો રસ પણ નાખી શકો છો. એકવાર મિક્સ કરી લઈએ. લાસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું. સારી રીતના મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો તૈયાર છે. તો તેને ઠંડો થવા દઈશું. આ મસાલો એટલો ટેસ્ટી છે ને કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે, એટલો ટેસ્ટી બને છે. મસાલો ઠંડો થઈ જાય એટલે ફ્રેશ ધાણાભાજી દાંડલી સહિત સમારીને નાખીશું. ધાણાભાજીમાં તેના પાન કરતાં દાંડલીમાં ફ્લેવર વધારે હોય છે. જો આ સ્ટેજ પર તમારે બારીક સમારેલી ડુંગળી અને લસણ નાખવું હોય તો તમે નાખી શકો છો.
આપણે વરિયાળી ધાણા અને જીરું વાટીને નાખ્યા છે ને, તેને બિલકુલ સ્કીપ ના કરતા. તે તો આ મસાલાની મેઇન સામગ્રી છે. મેં અહીંયા મીડિયમ તીખા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે તીખા કે મોરા ગમે તે લઈ શકો છો. તેને કટ લગાવીને બી અને નસોનો ભાગ કાઢી લઈએ. તો આ રીતના આપણે બધા મરચાંના બી અને નસોનો ભાગ કાઢી લઈશું. બી અને નસનો ભાગ કાઢીને 6 મરચાં તૈયાર કર્યા છે. સાઈડમાં થોડું મીઠું લઈશું. મરચાંની અંદર થોડું થોડું મીઠું લગાવીશું એટલે મરચાં સરસ રીતના કૂક થાય. બાકી તો આપણે મસાલામાં અને બેટરમાં પણ મીઠું નાખ્યું છે. આ લગાવવાથી મરચાં ફીકા પણ ના લાગે અને કૂક પણ સારી રીતના થઈ જાય. મરચાંવાળા બનાવીએ ને તો મરચાં અંદર કાચા રહે તે ના ચાલે. બસ એટલા માટે જ મીઠું લગાવવું ખૂબ જ જરૂરી છે. આખા મરચાંમાં આ રીતના લગાવી દઈશું. હવે ભરીશું મરચાંમાં મસાલો. મરચાંમાં સારી રીતના મસાલો ભરવાનો છે. આ રીતના હળવે પ્રેસ કરીને ભરીશું એટલે અંદર ખાલી ના રહે. આ રીતના થોડો મસાલો હજુ લઈને બહાર લગાવીશું. થોડું થોડું પતલું લગાવીશું. ઉપર લગાવવાનું કારણ શું કે ઉપરની જે સપાટી છે તે એકદમ ચીકણું હોય છે. મસાલો લગાવીએ એટલે થોડી દરદરી સપાટી થઈ જાય એટલે તેને ખાઈએ કટિંગ કરીએ તો પણ જે ઉપરનું કોટિંગ હોય તે બહાર ના નીકળે. બટેટાનો જે મસાલો છે તે બહાર બહુ વધારે નહીં લગાવવાનો. એ વાતનું ખાસ ધ્યાન રાખજો. બસ પતલું પતલું લેયર કરવાનું. બંને હાથથી આ રીતના મરચાંનો શેપ આપી દઈએ. આ રીતના બધા જ મરચાં તૈયાર કરી લઈએ. તો મરચાં ભરાઈને તૈયાર કરી લીધા છે અને બહારથી સરસ કોટિંગ પણ થઈ ગયું છે. બેટરને 30 મિનિટ થઈ ગઈ છે. બેટરમાં આપણે સોડા તો નથી નાખવાના. તો આપણે 1 ટેબલ સ્પૂન ગરમ તેલ નાખીશું. જુઓ પછી ગરમ તેલની કમાલ. ગરમ તેલ નાખીશું ને એટલે સોડા નાખવાની પણ જરૂર નહીં પડે. સારી રીતના મિક્સ કરી લીધું છે. પછી મરચાંને બેટરમાં બોળીને ચમચી વડે બેટરને મરચાં પર લગાવીશું. બેટરથી સારી રીતના કોટ કરીને તળીશું. આ રીતના મરચાંને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું છે. તો તેલ મીડિયમ ગરમ થાય એટલે મરચાંને તેલમાં એડ કરીશું. તેલનું ટેમ્પરેચર વધારે ના હોવું જોઈએ. 3 મરચાં આરામથી આવી જશે. થોડા નીચે કૂક થાય ત્યાં સુધી હલાવવાના નથી. ઉપરથી ચમચી વડે તેલ નાખીશું. નીચેની સાઈડ તળાઈ જાય એટલે સાઈડ ચેન્જ કરીશું. પછી ધીરે ધીરે ફ્રાય કરીશું. મરચાંવાળા તળતી વખતે આપણે ખ્યાલ કઈ રીતના આવે કે અંદર સુધી ફ્રાય થઈ ગયા છે. તો મરચાંના ડીટીયા પરથી ચેક કરવાનું. તેનું ડીટીયું હજુ લીલા કલરનું છે તો મરચાં અંદરથી કાચા છે. આમ ફેરવતા રહેવાનું ને ગેસની ફ્લેમ ધીમી રાખવાની. એકવાર તેલ સારી રીતના ગરમ થાય પછી ગેસની ફ્લેમ ધીમી કરીને તળવાના. તમને બતાવું, જો મરચાંનો કલર આટલો ચેન્જ થાય પછી તેને બહાર કાઢવાના. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ગેસની લો ફ્લેમ પર જ ફ્રાય કરવાના. ડીટીયાને ચેક કરવાનું અને તેનો કલર ચેન્જ થાય તે 2 રીત તમને બતાવી. એટલે તમે પરફેક્ટ મરચાંવાળા ઘરે બનાવી શકો. તેને બનાવવાની રીત એકદમ સહેલી છે. ટેસ્ટ તો લાજવાબ છે. તો તેને કટ કરીને બતાવું. મરચાં અંદર સુધી સરસ ફ્રાય થઈ ગયા છે. બસ બધી ટિપ્સ અને ટ્રીકને ધ્યાનમાં રાખશો ને એટલે મરચાંવાળા ઘરે ખૂબ જ આસાનીથી બનાવી શકશો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.